દોસ્તો, મા ઉપર કવિ કાગે સરસ મજાના દુહાની રચના કરી છે. ખરેખર દરેકની મા આવી જ હોય છે. કવિ કાગ કહે છે, મોઢે બોલો મા, સાચે નાનપ સાંભરે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. દોસ્તો, મા તે મા, બીજા બધાય વનવગડાના વા. આપણે જીવનની અંદર ગમે તેટલી પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી લઈએ, ગમે તેટલા મોટા થઈ જઈએ, સમાજની અંદર બહુ આપણું નામ થઈ જાય, પૈસા આપણે બનાવી લઈએ, પણ છેલ્લે તો જ્યારે મા શબ્દ બોલીએ ને ત્યારે આપણને આપણું બાળપણ યાદ આવી જાય. આપણે માનો ખોળો આપણને યાદ આવી જાય. અને જ્યારે આપણે આ પૈસા, આ કીર્તિ, આ સમાજનું નામ, એની તુલના આપણે માના ખોળા સાથે કરીએ ને તો ખબર પડે કે આ વસ્તુની કિંમત માના ખોળાની સામે કશું જ નથી. તો કવિ કાગ સરસ મજાની વાત કરે છે, મોઢે બોલું મા, સાચે નાનપ સાંભળે, મોટપની મજા મને કડવી લાગે કાગડા.